अगर ये वीडियो आपको पसंद आए तो लाइक करें और शेयर करना मत भूलिए। सब्सक्राइब करें लक्ष्य टीवी चैनल को और बेल आइकॉन पर क्लिक करना मत भूलिए लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए। जिष्टो मुक्त गणेर निजाक्षर पदे दिव्याकृति सादरम यो भक्तो प्रकटी बभूव दैया धर्मांजन श्रेय छे। यत्रोन्मूलितुं त्वधर्ममवितुं साधुश्च धर्मं शुभं ध्यायेतुं हरिमीश्वरेश्वरमहं सद्बुद्धिदं सर्वदा। प्रथम तो अपना बधाईना हृदय अंदर अखंड बिराजता भगवान ना चरणों में मानसिक वंदना करी। भागवत स्वरूपी भगवान अत्रे जारे बिराजमान थया होय त्यारे ए वांग्मय स्वरूप परमात्मा भागवत स्वरूप में विराजमान भगवान ने मानसिक वंदना करी। अपने सात सात दिवस सुधी अद्भुत विचार की धारा में आग वधारशे। जेमनी वाणीना माध्यम थी हजारों युवाओं ने विद्युत क्षेत्र कई फलक कापवा माटेनी होश प्राप्त थई छे, विचार प्राप्त थया छे, दिशाओ प्राप्त थई छे। एवा मारा अति स्नेही पूज्य जिग्नेश दादा राधे राधे, यूथ फाउंडेशन अद्भुत कार्य करवा जई रह्यु छे। माणस ने आजे पोतानी शुद्धिनो परवार ज्या नथी, पोतानी शुद्धि माटे माणस ज्यारे तकेदार नथी, त्यारे अनेक ने सिद्धिनो राह बतावा माटे जेने दिव्य संकल्प उठ्यो छे યુથ ફાઉન્ડેશન, એમાં અમારે યુવાન ધવલ એને હૃદયથી અભિનંદન આપીશ। પૂજ્ય સંતો, સંગીત સમ્રાટો, યજમાનશ્રીઓ, ભગવાનના ભક્તજનો, લક્ષ ચેનલ માધ્યમથી ઘેરે બેસી અવિશ્વાસના વિશ્વના ફલક ઉપર પ્રથમવાર આવડું સુંદર આયોજન થયું હોય, એ આયોજનની અંદર ઘેરે બેસી લાભ લેનારા તમામ ભાવિક ભક્તોને જાજા કરી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, जय हिंद, जय भारत। भक्त भारत बहु अद्वितीय देश छे। आखी दुनियाना गुरुपद पर बिराजमान कोई देश होय तो ये भारत देश छे। अटलो महान देश कया हेतु थी एम जे फलक कापू जे नथी कापी शकतो, जो जीवन अंदर याद राखजो, कोई पण सफलता प्राप्त करी होय तो सफलता ना बन्ने पासा आपणे तपासवा पड़े। સફળતાનું લક્ષ્ય આપણે જો સિદ્ધ કરવું હોય તો સફળ થવાનું માધ્યમ કોણ છે, સફળતાને રોકનારું માધ્યમ કોણ છે, બંનેની વિચારધારા આપણી પાસે હોવી જોઈએ। ભારત દેશ ખરેખર અદ્વિતીય દેશ છે। ભવ્યતા તો ઘણા બધા દેશો પાસે હશે, પરંતુ દિવ્યતા તો માત્ર માત્ર ભારતની પાસે છે। એવો દિવ્ય દેશ, ક્યારેક એની દિવ્યતા જેમ કોટેડનો હીરો હોય, કોટેડનો હીરો અદ્ભુત રતન છે, પણ ઉપરના પડ એ કોટનની ઉજાસને બહાર ના આવવા દે, એમ ભારતની ઊંચાઈ, ભારતનું ઊંડાણ, ભારતની દિવ્યતા એને ક્યારેક આપણી નાની નાની ખોટ બહાર નથી આવવા દેતી। મને એમ લાગે છે ભારત દેશની મહાનતાની અંદર અવરોધરૂપ કોઈ હોય તો ચાર ગ છે। એક ગરીબી, બીજી ગર્દી, ત્રીજો ગોટાળો અને ચોથી ગંદકી। આ ચાર ગામાંથી જો આપણે બહાર નીકળી જઈએ તો મને લાગતું દુનિયાનો કોઈ દેશ ભારતની સમકક્ષ થઈ શકે। ભારતથી મહાન તો ન થઈ શકે, પણ ભારતની સમકક્ષ પણ ન થઈ શકે। મને આનંદ એ વાતનો છે કે આટલા નાના યુવાનોને આ ગંદકીમાંથી ભારત દેશને બહાર લાવવા માટેનો એક સુંદર વિચાર પ્રગટ્યો। ક્યારેક આપણા મનમાં વિચાર થાય, સારો વિચાર પ્રગટે તો શું થાય? કોઈ પણ કાર્યની પાછળ કારણમાં વિચાર જ હોય છે। કારણ જેનો મજબૂત એનું કાર્ય મજબૂત, બોલતા નહીં, કારણને આધારે જ બધી વસ્તુ થતી હોય છે। કારણ અલગ અલગ હોય, એક જ પાણી હોય, એક જ ખાતર, એક જ જમીન હોય, પણ કારણ જો અલગ હોય તો પરિણામ અલગ હોય। કારણમાં લીમોળીનો ઠળિયો હોય ને કારણમાં આંબાનું ગોઠલું હોય, એક જ પાણી પાવ, એક જ ખાતર, એક જ જમીન, પણ એકમાં લીંબોળ આવે ને એકમાં બાપ કેરીઓ આવે,
એમ સારો વિચાર પ્રાપ્ત થવો બહુ મોટી વાત છે. આજે અદ્ભુત વિચાર એક પહેર્યો કે આપણે સફાઈ માટે કઈ વિચારવું જોઈએ. જોકે ભક્તજનો, ભગવાન સ્વામિનારાયણ આજથી 200 વર્ષ પહેલા આ બાબતમાં બહુ જ વિચાર કર્યો. હું ઘણી ફેરી કથામાં કહું છું કે પશ્ચિમના દેશોની સામે દુનિયા મસ્તક ઝુકાવી દે છે, એની સફાઈની સામે દુનિયાને એમ થાય છે કે અદ્વિતીયતા છે. એમાં માત્ર ભગવાન સ્વામિનારાયણ 212 શ્લોકની શિક્ષા પ્રતિ આપી, એમાંથી 2 શ્લોકનું એને પાલન કર્યું છે. માત્ર 2 શ્લોકનું પાલન કર્યું છે. એક તો લાંચ લેવીની એ શ્લોકનું પાલન કર્યું છે, અને બીજું શિક્ષાપત્રીનો 32મો શ્લોક છે. ભગવાન સ્વામિનારાયણ કહે કે ક્યારે પણ ભૂલમાં તમારે મળમૂત્રનો ત્યાગ કરવાનો થાય, શૌચવિધિ કરવાની થાય, યા તો થૂકવાનું થાય, તો પણ વાવેલા ખેતરમાં કદી તમે એનો ત્યાગ નહીં કરશો, રસ્તા પર ત્યાગ નહીં કરશો, મંદિરના ગ્રાઉન્ડમાં ત્યાગ નહીં કરશો, લીલોત્રી જગ્યાએ ત્યાં ત્યાગ. આવો જે વિધાન બતાવે એ વિધાનનું પાલન પશ્ચિમના દેશોએ સ્વીકાર્યું, જેને કારણે શિરતાજ પહોંચી ગયો. તો ભક્તો, આપણી પાસે તો છે એ બધી સંપત્તિ, આપણી પાસે છે, આપણે એ સંપત્તિને ભૂલ્યા છીએ એને યાદ અપાવવા માટે. અને ભક્તો, હું તો એમ કહું, દુનિયા તો માત્ર શરીરની સફાઈ સામે દ્રષ્ટિ રાખે છે, દુનિયા પદાર્થ સામે દ્રષ્ટિ રાખે છે, જ્યારે ભારત દેશ તો ધરતીની સફાઈ સામે દ્રષ્ટિ રાખનારો દેશ, શરીરની સફાઈ સામે દ્રષ્ટિ રાખનારો દેશ, એની સાથે મન અને જીવની સામે પણ દ્રષ્ટિ રાખનારો દેશ, એ આ ભારત દેશ છે. જોકે સરકાર પણ સફાઈ માટે ખૂબ વિચારી રહી છે, પણ એના કરતાં આ કાર્યને વધારે શ્રેષ્ઠ બિરદાવીશ, કારણ કે એ માત્ર બાહ્ય સફાઈનો વિચાર કરી રહ્યા છે, જ્યારે અમારા યુવાનોએ બહુ સુંદર સંકલ્પ કર્યો, બીજા કોઈ કાર્યક્રમને નહીં રાખતા, શ્રીમદ ભાગવત જેવા દિવ્ય પુરાણની ગાથાના માધ્યમથી સફાઈનું અભિયાન જ્યારે શરૂ કર્યું છે, ત્યારે બાહ્ય સફાઈની સાથે માનસિક પણ સફાઈ પ્રાપ્ત થશે. અને ભૂલતાની માનસિક સફાઈ અને બાહ્ય સફાઈ બંને અતિ આવશ્યક છે. બાહ્ય સફાઈ જેને આપણે ચોખ્ખાઈ શબ્દથી સંબોધીએ છીએ, અને માનસિક સફાઈ જેને પવિત્રતા શબ્દથી સંબોધીએ છીએ. જે પવિત્રતાનો ચોખ્ખાઈ બે જે આવી જાય, ત્યાં અવશ્ય મેં પરમાત્મા આવી જાય. એવો સુંદર વિચાર જ્યારે આજ યુથ ફાઉન્ડેશનના માધ્યમથી ધોલ વગેરે યુવાનો જ્યારે લાવ્યા છે, અને વિચારને આગળ વધારવા માટે અમારા સ્નેહી એવા જિગ્નેશ દાદા, એને તમે વક્તા તરીકે સ્વીકાર્યા છે, એ ખરેખર બહુ જ આનંદની વાત છે કે જેમણે હજારો યુવાનોને આજ રાહ બતાવ્યો છે. જોકે આપણી વચ્ચે આજ કથા કરવાના છે, ગઈકાલે જેલમાંથી કથા કરીને આવ્યા છે. એનો નાનો દીકરો, જોકે મને ખૂબ વાલ છે એની સાથે, આજ તો મારી બાજુ બગીમ બેઠો હતો, એટલે હું તો હસાવતો હતો એને. મેં કીધું, પપ્પા કેટલા દાડા જેલમાં રહી આવ્યા? મને કે 7 દાડા. ક્યારે આવ્યા? મને કે સાંજના આવ્યા. અને બાપ ભૂલતા ને એક એક પ્રસંગ મને બહુ સરસ યાદ આવે. એક બહુ બહુ સન્નિષ્ઠ સંત, વારંવાર કોઈને કોઈ ગુનો કરીને જેલમાં જાય, વારંવાર કોઈને કોઈ ગુનો કરીને જેલમાં જાય. એક દાડો કોઈ સજ્જને પૂછ્યું કે આપ જેવા સન્નિષ્ઠ સંત વારંવાર કાંઈ ને કાંઈ ભૂલ કરીને જેલમાં જાઓ છો, કાંઈ ને કાંઈ ભૂલ કરીને જેલમાં જાઓ છો, તો આપ આવી ભૂલો કેમ કરો છો? વાત મને સમજામાં નથી આવતી. ત્યારે સંતના મોઢામાંથી શબ્દ નીકળ્યા કે દુનિયાની અંદર સજ્જનતાથી જીવન જીવનારા લોકોને તો ઉપદેશ દેનારા ઘણા બધા છે, પણ જેલની અંદર કોણ ઉપદેશ દેવા જાય? કોઈને કોઈ નિમિત્ત બનાવી જેલમાં એટલા માટે હું જાઉં છું, એ કેદીઓની વચ્ચે હું એને બે વાત સારી કહું, એને કોણ બિચારાને યાદ કરે, એને કોણ બિચારાને બોલાવે? દુનિયાએ જેને તિરસ્કાર્યા છે, જેનું કોઈ નથી, એનું હું થવા માટે જેલમાં જાઉં છું. એમ જિજ્ઞેશ દાદા પણ ગઈકાલે જ ભક્તો જેનું કોઈ નથી એવા જેલીઓની વચ્ચે અદભુત સુંદર ઉપદેશ આપીને આજ આપણા સુરત શહેરને આંગણે આવ્યા છે. એટલે સુરતના ભક્તજનો, અહીંથી જે જે આદેશો અપાય એનું અનુસંધાન રાખજો. ભક્તો, સ્વચ્છતા વિના, યાદ રાખજો, ક્યારે સ્વચ્છતા વિના માણસના જીવનમાં સર્જનહારની સાથે પણ પ્રીતિ નાતો બંધાતો નથી. ક્યારેક માણસ વિચારે કે આપણે એક સ્વચ્છ રહીએ તેમાં શું થાય, શું ફાયદો થાય, અને આપણે એક સ્વચ્છ રહીએ તો દુનિયા થોડી સુધરી જવાની? પણ હું તમને એમ કહું, આપણાથી જ પ્રારંભ કરો. સ્વસ્થમાં અર્થ જ પ્રથમ શબ્દ સ્વ છે. પોતાથી પ્રારંભ કરશો ને, ત્યારે સમ્રાટ આખી દુનિયાને પણ આપણે બનાવી શકશું. માટે પ્રત્યેક વ્યક્તિ પોતે અહીંયા આવનાર નક્કી કરજો કે હું મારી બજારોને તો સ્વસ્થ કરીશ, પણ પેલું મારું ઘર ખૂબ સ્વસ્થ રાખીશ, સ્વચ્છ રાખીશ, મારું બાથરૂમ સ્વચ્છ રાખીશ, મારી પથારી સ્વચ્છ રાખીશ, મારા કપડાં સ્વચ્છ રાખીશ, મારા પુસ્તકો સ્વચ્છ રાખીશ, અને મારા પરિવારને પણ હું
सारू स्वच्छता शीखताની સાથે સ્વચ્છ વિચારો પણ આપીશ અને એની અસર તમારા ગામમાં થશે, ગલીઓમાં થશે, શહેરમાં થશે, રાજ્યમાં થશે, આખા રાષ્ટ્રમાં પણ થઈ શકશે। કોઈ પણ શુભ કાર્યને કદી નાનો નહીં સમજશો। ક્યારેક ક્યારેક આપણે માનીએ કે આ નાના યુવાનોએ કરેલો સંકલ્પ એમાં તો થોડો સિદ્ધ થાય, પણ ભક્તો સન્નિષ્ઠા જો હોય તો અવશ્ય મેં એ સંકલ્પ સિદ્ધ થાય। નાનકડી વાત બતાવી, નાનકડો પ્રસંગ મને યાદ એટલે કહી અને મારી વાણીને વિરામ આપીશ। એક સામાન્ય વ્યક્તિએ કરેલો સંકલ્પ, 2 રૂપિયાનો કેસ જે વ્યક્તિ હારી ગયો, છે તો વકીલ પણ 2 રૂપિયાનો કેસ હારી ગયો, આફ્રિકાની ધરતી પર અંદરથી ભાંગી પડેલ યુવાન ટ્રેનમાં જ્યાં બેસવા ગયો અને ટ્રેનના ડબ્બામાં જ્યાં બેઠો ત્યાં એ જ વખતે ગોરિયા લોકોએ એ જ ડબ્બામાં બેઠેલા ગોરિયા લોકોને ધક્કો મારીને બહાર કાઢી નાખ્યો। પ્લેટફોર્મ પર પડતા પડતા અંદરથી સમાન પ્રગટ્યું, સમાન પ્રગટ્યું અને યુવાનના મોઢામાં સિંહ ગર્જના થઈ, હે ગોરિયાઓ આ તમને ધક્કો મારીને કાઢી મૂકી રહ્યા છો, પણ એટલું યાદ રાખજો એક ને એક દાડો તમને હિન્દુસ્તાનમાંથી હાકી કાઢીને મૂકું તો મારું નામ મોહનચંદ કરમચંદ ગાંધી નહીં। અને બાપ, એક દાડો 2 રૂપિયાનો કેસ હારી જનારો યુવાન અંદરથી સન્નિષ્ઠા જ્યારે પ્રગટે છે ત્યારે અંગ્રેજોની ભરેલી તોપો પડી રહી અને હિન્દુસ્તાન છોડીને જવું પડ્યું છે। આ તાકાત ભક્તો વિચારમાં રહેલી છે, માટે યુવાનોને કહું છું તમે જે વિચાર અત્યારે તમારા હૃદયમાં જ વિચાર આવ્યો પ્રદર્શિત કરવા જઈ રહ્યા છો એને જરૂર સફળતા મળશે, હટી નહીં જશો, કોઈ તમારી ભેગા ન ભળે એથી કરી હિંમત નહીં હારશો। ક્યારેક ક્યારેક માણસ સારા વિચારો પ્રદર્શિત તો કરે છે પણ સમાજ એની ભેળો જ્યારે ન ભળે ને ત્યારે માણસ પીછે હટ કરી જાય છે, કોઈને પરવા નથી, ત્યારે આપણે શું પડે છે। એ જ મહાત્મા ગાંધીનો પ્રસંગ તમને બતાવું, જ્યારે ભારતની ઉપર મીઠા ઉપર જ્યારે કર નાખવામાં આવ્યો અને ગાંધીજીએ પૂરા ભારતમાં એલાઉન્સ કર્યું કે આપણે એનો વિરોધ કરવાનો છે, તે દાડે 40 કરોડની વસ્તી ભારત દેશની હતી અને સંવત 1931ના 12 માર્ચના રોજ બધા સાબરમતી આશ્રમમાં હાજર થવા ઉપરા ભારતમાં એલાઉન્સ કર્યું। પણ જેને ઇતિહાસો વાંચ્યા છે એને ખબર હશે માત્ર 79 માણસો જ સાબરમતી આશ્રમ સુધી પહોંચ્યા, પણ તેમ છતાંય ગાંધી હિંમત ના હાર્યા। ગાંધીએ કસ્તુરબાને કીધું કરો કપાળમાં તિલક, અને કસ્તુરબાએ જ્યારે કપાળમાં તિલક કર્યું ત્યારે મહાત્મા ગાંધીના મોઢામાં શબ્દો નીકળ્યા હતા, કૂતરાને મોતે મરીશ, કાગડાને મોતે મરીશ, ભટકી ભટકીને મરીશ, પરંતુ હિન્દુસ્તાનને આઝાદ કર્યા સિવાય ફરીવાર સાબરમતી આશ્રમમાં પગ નહીં મૂકવું। અને બાપ, એ અવાજે પૂરા ભારતમાં જિહાદ જગાવી દીધી, વડીલોમાં તો જગાડી, યુવાનોમાં તો જગાડી, 12 14 વર્ષના બાળકોની અંદર જિહાદ જગાડી, અને બાળકો પણ અંગ્રેજોની સામે જે વિરોધ કરવા માટે આવી ગયા ત્યારે સિપાઈઓ પોલીસ લોકો એમ કહેતા તમે પાછા વળી જાઓ બાળકો, અમારી લાકડીનો લાઠીનો માર તમે સહન નહીં કરી શકો। અને ત્યારે બાળકોના મોઢામાંથી શબ્દો નીકળતા હતા, લાકડી તો શું, લાઠી તો શું, ઉઠાવો બંદૂકો, વિંધી નાખો મારી છાતીઓ, અમે હિન્દુસ્તાનના બાળકો છીએ, અમે હિન્દુસ્તાનને આઝાદ અપાવ્યું છે, પીછે હઠ નહીં કરીએ। અને બાપ, ઇતિહાસને નોંધ લેવી પડી, અંગ્રેજોની તોપો એમને પડી રહીને હિન્દુસ્તાન છોડીને હાલ્યું જવું પડ્યું છે। માટે યુવાનોને ખાસ કહું છું, તમે એમ નહીં માન લેશો કે આ પહેલો પુરુષાર્થ તમારો સંપૂર્ણ સફળતાને વરે, સફળતા મળે કે ન મળે તમે જો મકમતા નહીં છોડો તો એક ને એક દાડો સફળતાને સફળ બની અને તમારી ડોકની અંદર સફળતાની વરમાળા પહેરવા માટે આવવું પડશે, આવવું પડશે ને આવવું જ પડશે। માટે ખૂબ હિંમતથી આગળ વધજો, અમે પણ ભગવાનને પ્રાર્થના કરીએ પરમાત્મા તમને ખૂબ બળ આપે અને તમારી વિચારધારામાં હજારો લોકો જોડાય અને ભારત દિવ્ય તો છે પણ સાથે સાથે ખૂબ સ્વચ્છ ભારત બને એ ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ। આજને દિવસે પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધે એને સાંભળવા માટે હું તમને કહું છું, જોકે સુરતની આમ જનતા ઉમટશે કારણ કે દાદાને સાંભળવા પણ જીવનો એક અદ્ભુત લહાવો છે, ભગવાને જેના કંઠની અંદર ખૂબ મોટી દયા કરેલી છે, સાથે સાથે વક્તવ્ય પણ ખૂબ સુંદર છે, નિર્મળ જીવન છે। તો તમને બધાને કહું છું તેમ બધા ખૂબ જ આનો લાભ લેજો અને અહીંયાથી કીધેલી એક એક વસ્તુને જન્મમાં ઉતારજો એ ભલામણની સાથે અહીંયા મારી વક્તવ્યોને પૂર્ણ કરતા આ મહોત્સવને ભક્તો અહીંયા ખુલ્લો મૂકું છું, ભગવાન આ મહોત્સવને ખૂબ સફળ કરે એ શબ્દોની સાથે મારી વાણી વિરામ। બધા ભક્તોને જય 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 સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત। અગર યે વિડિયો આપકો પસંદ આયા હો તો લાઇક કરેં ઓર શેર કરના મત ભૂલીએ, સબસ્ક્રાઇબ કરેં લક્ષ્ય ટીવી ચેનલ કો, હાં ઓર બેલ આઇકોન પર ક્લિક કરના મત ભૂલીએગા લેટેસ્ટ વિડિયો સબસે પહેલે પાને કે લિયે।